Hey, hi. This is Sandeep, and you are watching Gujlish. This is our 21st episode of Gujlish series, and તમે નિહાળી રહ્યા છો મને કયા પ્લેટફોર્મ ઉપર? તમારા બધાના ફેવરેટ પ્લેટફોર્મ વેબસંકુલ ઓફિશિયલ પર. સો આજના એપિસોડની અંદર આપણે જોવાના છે પાર્ટ્સ ઓફ સ્પીચનો ભાગ નંબર 10, અને એના અંતર્ગત આપણે લાસ્ટ સેશનની અંદર જે એડવર્બના પ્રકારો બાકી રાખ્યા છે તે પ્રકારો આજના સેશનમાં આપણે કમ્પ્લીટ કરવાના છીએ. સો સમય ન બગાડતા સીધા આપણે એ પાર્ટ્સની શરૂઆત કરી દઈએ છીએ. સ્ટાર્ટ આર ટુડેઝ સેશન. ચલો, મજાની પીપીટી જે છે તે બનાવેલી છે, અને યસ, ગઈકાલે આપણે એડવર્બ ઓફ ટાઈમ, એડવર્બ ઓફ પ્લેસ, ક્વોન્ટિટી આ બધાની વાત કરી ચૂક્યા હતા. આજે આપણે એડવર્બ ઓફ મેનરની ચર્ચા કરીશું. મેનરનો અર્થ થાય છે રીત, અને મેનર્સ શબ્દ જ્યારે આવે છે, મેનર્સ, ત્યારે આપણે એને શિસ્ત કહેતા હોઈએ, સભ્યતા કહેતા હોઈએ. આ સાવ મેનર્સલેસ છે, આનામાં મેનર્સ નથી. સો એ મેનર્સની વાત નથી કરી, અહીંયા મેનરની વાત કરી છે. મેનરનો અર્થ થાય છે કે રીત, કાર્ય, વિધિ જેને કહેવાય છે તે. સો કાર્ય અથવા તો તેની રીત કે વિધિ દર્શાવવા માટે યુઝ થાય છે. આ બધા એડવર્બ હાર્ડ છે. સ્લોલી, બ્રેવલી, ફાસ્ટ, ફુલિશલી, વાઇઝલી. આમાં ફુલિશલી એટલે મૂર્ખ રીતે થાય છે, વાઇઝલી એટલે સમજદારી રીતે કહેવાશે, લાઉડલી એટલે ઊંચા અવાજે, સાઉન્ડલીનો અર્થ થાય છે સતર્ક રીતે, જાગૃતતાથી, બેડલી ખરાબ રીતે, કેરફુલી સંભાળ રાખીને, કાળજી રાખીને, ફ્લુઅન્ટલી સળંગ જેને કહેવાય છે, બહુ ફ્રીક્વન્સી બહુ સારી હોય. ફ્લુઅન્ટલી નથી કહેતા, બહુ ઇંગ્લિશ ફ્લુઅન્ટલી બોલે છે, સરળતાથી બોલે છે, સ્મૂથલી બોલે છે. સ્મૂથલી પણ આની અંદર જ આવશે. બ્યુટીફુલી સુંદર રીતે, ડિયર ક્લિયરલી બહુ ચોખવટ રીતે, લવિંગલી પ્રેમાળ રીતે, ફેથફુલી વિશ્વાસ રાખીને, ભરોસાની રીતે, સિરિયસલી બહુ ગંભીરતાથી. સો વેલ, ડાઉટફુલી કે અનડાઉટલેટલી જેને કહેતા હોઈએ છે, અનડાઉટલી, ડાઉટફુલી, અનડાઉટફુલી, અનડાઉટેડલી, સર્ટેનલી, આ બધા શબ્દ જે છે તે એડવર્બ ઓફ મેનર દર્શાવે છે. મેનરનો અર્થ થાય છે રીત. કોઈ વસ્તુ નહીં કહેતા, સ્પીક લાઉડલી, બોલો કઈ રીતે, ઊંચી રીતે. રાઇટ સ્લોલી, કઈ રીત દર્શાવશે. આ બધા રીત દર્શાવે છે. પરફોર્મ વેલ, કેવી રીતે પરફોર્મ કરો, તો કે વેલ, બહુ સારી રીતે. વેલનો અર્થ સારી રીતે થાય છે. વેલ પણ અહીંયા હશે, કશે ને કશે, ધેર ઇઝ અહીંયા આ રહ્યો, વેલ જે છે અહીંયા આપેલો છે. રન ફાસ્ટ, દોડો કેવી રીતે, ઝડપથી. તો ફાસ્ટ જે છે તે પણ એક પ્રકારનો એડવર્બ ઓફ મેનર કહેવાય છે. આ બધા કોઈ પણ ક્રિયાપદની રીત દર્શાવે છે. કોઈ ક્રિયા થાય છે તો તે કઈ રીતે થશે તે દર્શાવે છે. બોલો સુંદરતાથી, રિપ્રેઝન્ટ કરો સુંદરતાથી. પીપીટી બનાવેલી છે સુંદરતાથી, પીપીટી બનાવેલી છે. કોઈ વસ્તુને જુઓ ભરોસાથી, કોઈ વસ્તુને નિહાળો કેવી રીતે, તો કે કોઈ વસ્તુને નિહાળો સાઉન્ડલી, કોઈ લેક્ચર સાંભળો સાઉન્ડલી, શાંતિથી, સજાગ રહીને, સતર્કતાથી. આ બધા શબ્દ જે છે તે રીત દર્શાવે છે, ક્રિયાપદની મેથડ દર્શાવશે. આગળ જોઈશું. નેક્સ્ટ ચર્ચા કરીએ તો હવે જોવાના છે આ તમામ વાક્ય મેં તમને જે કીધા. રોનક રેન ફાસ્ટ, ઝડપથી દોડતો હતો. વર્ક હાર્ડ, કામ કરો વધુ મહેનત કરીને, વધુ સખ્તાઈથી. સ્લોલી, વોક્સ સ્લોલી, ચાલે છે. શી વોક સ્લોલી, તે ચાલે છે કેવી રીતે, ધીમેથી. ની રીત કેવી રીતે ચાલવાની, તો કે ધીમેથી છે. હી ફોટ, કેવી રીતે લડ્યો હતો. બ્રેવલી, બહાદુર રીતે, બહાદુરીથી લડ્યો હતો. ધીરેજ બિહેવ્ડ એટલે શું, વર્તાવ કરવો. કેવી રીતે બિહેવ કરે છે, તો કે ફુલિશલી, મૂર્ખતાઈથી બિહેવ કરે છે. ડોન્ટ ટોક, બોલશો નહીં. લાઉડલી, જોરથી. કેવી રીતે ન બોલશો, તો કે રીત દર્શાવે છે. મોઢેથી ના બોલશો, જોરથી ના બોલશો, લાઉડલી ના બોલશો. હવે આપણે જોવાના છે તે છે એડવર્બ ઓફ અફર્મેશન ઓર નેગેશન. નેગેશન એટલે નકારી દેવું અથવા તો નકારાત્મકપણું દર્શાવે છે. ઇનકાર કરી દેવો તેવો પણ તેનો અર્થ થતો હોય છે. અફર્મેશનનો અર્થ અહીંયા હકારાત્મક થાય છે, સકારાત્મક અભિગમ પણ થતો હોય છે. ફટાફટ જોઈએ. સકારાત્મક કે નકારાત્મક ભાવ પ્રગટ કરતા હોય તેવા. શ્યોરલી હું આવું કરીશ. નોટ, ઇનડીડ, ચોક્કસ જેને કહેવાય છે, ચોક્કસ રીતે. બાય નો મીન્સ, કોઈ પોસિબિલિટી નથી, કોઈ જ રીતે નહીં. નોટ એટ ઓલ, કોઈ રીતે નહીં. યસ, નો, પ્રોબેબલી, નથી કહેતા મોસ્ટ પ્રોબેબલી એવું બને છે, મોસ્ટ પ્રોબેબલી. શ્યોરલી આઈ એમ ફાઇન, ખરેખર હું, ખરેખર.
હકાર ભાવથી તમે દર્શાવો. હા હા, ખરેખર હું ફાઇન છું, ખરેખર હું સારો છું, ઠીક છું. નહીં કહેતા ખરેખર તું ઠીક છું. યસ યસ, શ્યોરલી આઈ એમ ફાઇન. આઈ ડુ નોટ નો હિમ, મેં ખરેખર તેને નથી જાણતો. આઈ ડુ નોટ, મેં તેને જાણતો નથી. હિઝ સન ઇઝ ઇનડીડ અ ક્લેવર બોય, ચોક્કસથી તેનો દીકરો જે છે તે હોશિયાર છોકરો છે. તેનો દીકરો ચોક્કસથી, ઇનડીડ નથી કહેતા, ઇનડીડ શબ્દ વપરાય, ચોક્કસ. ચલો આગળ જોઈશું. ઇન્ટ્રોગેટિવ અડવર્બ્સ. ઇન્ટ્રોગેટિવ અડવર્બ આ છેલ્લો પ્રકાર રહેશે અડવર્બનો, અને આના ઘણા બધા પ્રકારો છે. ઇન્ટ્રોગેટિવ અડવર્બ ઓફ પ્લેસ છે, ઇન્ટ્રોગેટિવ અડવર્બ ઓફ ટાઈમ છે, ઇન્ટ્રોગેટિવ અડવર્બ ઓફ રીઝન છે. ઇન્ટ્રોગેટિવનો અર્થ થાય છે પ્રશ્ન પૂછવા માટે વપરાય છે. તમે ઇન્ટ્રોગેટિવ એડજેક્ટિવ પણ ભણ્યા છો. આ ઇન્ટ્રોગેટિવ અડવર્બની વાત થઈ છે. ઇન્ટ્રોગેટિવ અડવર્બ જે છે તે વપરાતા હોય છે કોઈ સમય પૂછવા માટે, સમયની જાણ કરવા માટે, પ્લેસની જાણ કરવા માટે, પ્લેસ પૂછવા માટે, પ્રશ્ન પૂછવા માટે ઇન્શોર્ટ ઉપયોગ થાય છે. આની અંદર મોટાભાગના ડબલ્યુ અને એચ ફેમિલી તમને જોવા મળે છે. વેન છે, હાઉ લોંગ છે, વેન્સ છે, હાઉ મેની છે. આમાં ઘણા બધા એવા છે જે પ્રોનાઉન તરીકે પણ વપરાતા હોય છે. WH પ્રોનાઉન તમે ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉનમાં પણ ભણ્યા હતા. હાઉ લોંગ, વેન્સ, હાઉ મેની ટાઈમ્સ, હાઉ ફાર, વેર ફોર, હાઉ ઓફન. યસ, સો ધીઝ આર, આ બધા જે છે તે ઇન્ટ્રોગેટિવ અડવર્બ્સ કહેવાશે. પ્રશ્ન પૂછવા માટેનો ઉપયોગ થાય છે. આવનારા સેશન્સની અંદર આ દરેકનો, એટલે કે જેટલા પણ તમે જોઈ રહ્યા છો ને, આ દરેકનો ઇન્ડિવિજ્યુઅલી આપણે બધાનો ઉપયોગ જોઈશું સેપરેટલી, કે સર હાઉ ઓફન ક્યારે વપરાય છે. બરાબર, હાઉ ઓફન તમે જોઈ રહ્યા છો. વેર ઇઝ ઇટ? અહીંયા હાઉ ઓફન હશે. યસ, આ હાઉ ઓફનનો ઉપયોગ ક્યાં થાય છે? વેન્સ ક્યારે વપરાય છે, ધેન્સ ક્યારે વપરાય છે, વેન્સ અને ધેન્સ વચ્ચે શું તફાવત છે, હાઉ ફારનો મિનિંગ શું છે, એનો અર્થ શું થાય છે, હાઉ ફાર ક્યાં સુધી, હાઉ ફાર ક્યાં સુધી આવું થશે. બરાબર, તો આ બધાના અર્થ આવા પ્રકારના રહેશે. ક્યાં સુધી, ત્યાં સુધી, જ્યાં સુધી વગેરે જેવા મિનિંગ ધરાવે છે. ગુજરાતી અર્થ મેં તમને આના અત્યારે જણાવ્યા છે. વાત કરી લઈએ ગઈકાલના એક પ્રશ્નની, અને ખાસ આજના સેશનમાં મારે એની ચર્ચા વધારે કરવી હતી, એટલે આપણે પ્રકારો જે છે પહેલાં રિપીટ જોઈ લઈએ છીએ. બાકીના જે પ્રકારો હતા 3 એ આપણે અહીંયા પૂર્ણ કર્યા છે. જે લાસ્ટ સેશનમાં આપણે પ્રકારોની ચર્ચા કરી હતી, અને બાકીના જે રહ્યા હતા, અડવર્બ ઓફ મેનર જે છે મેં તમને સમજાવી દીધા છે. મેનર એટલે રીત કે વિધિ દર્શાવશે. એના વાક્ય તમે જોઈ ગયા છો. એન્ડ ધેન યસ, અડવર્બ ઓફ અફર્મેશન ઓર નેગેશન, નકાર ભાવ કે હકાર ભાવ દર્શાવે છે. એન્ડ અડવર્બ ઓફ ઇન્ટ્રોગેટિવ અથવા તો ઇન્ટ્રોગેશન અથવા તો ઇન્ટ્રોગેટિવ અડવર્બ્સ, બંને રીતે બોલી શકાય. અડવર્બ ઓફ ઇન્ટ્રોગેશન કે ઇન્ટ્રોગેટિવ અડવર્બ. ઇન્ટ્રોગેશનનો અર્થ થાય છે, ઇન્ટ્રોગેશન શબ્દ તમે સાંભળ્યો હશે, પોલીસ ઇન્ટ્રોગેશન કરતી હોય છે, પૂછતાછ કરતી હોય છે. તો ઇન્ટ્રોગેટિવ અડવર્બ્સ જે છે તે પ્રશ્ન પૂછવા માટે વપરાય છે. આની બહુ મોટી ફેમિલી છે. એ બધી ફેમિલીની ચર્ચા આજના સેશનમાં આપણે નથી કરવાના. યસ, લાસ્ટ સેશનમાં એક ક્વેશ્ચન તમને આપ્યો હતો ને, ક્વેશ્ચન કંઈક આ રીતનો હતો. હી રીચ્ડ ધ સ્ટેશન થશે. ટ્રાન્ઝિટિવ વર્બ, ઇનટ્રાન્ઝિટિવ વર્બ મેં તમને સમજાયેલા છે. ઘણા પોતાની સાથે, ઘણાનો ઓબ્જેક્ટની જરૂર પડે છે, ઘણાનો ઓબ્જેક્ટની જરૂર નથી પડતી. ઘણા પોતાની સાથે પ્રિપોઝિશન સ્વીકારે છે, ઘણા પોતાની સાથે પ્રિપોઝિશન નથી સ્વીકારતા. ધ્યાન રાખવું કે તમે રીચ્ડ જ્યારે લખો છો, રીચ્ડ એટલે પહોંચવું, એના પછી તમને પ્લેસ આપેલું છે, અહીંયા ભૂલથી પણ એટનો ઉપયોગ ના કરતા. તમારો આન્સર જે છે તે નન ઓફ ધીસ રહેશે. મેં તમને જે ઓપ્શન આપ્યા હતા, નો યુઝ ઓફ પ્રિપોઝિશન. યસ, અહીંયા ધ્યાન રાખજો, અહીંયા પ્રિપોઝિશનનો યુઝ નહીં થાય. હી રીચ્ડ ધ સ્ટેશન કહેવાશે. હી રીચ્ડ એટ ધ સ્ટેશન નહીં થાય. સો યસ, ઘણા બધાનો આ પ્રશ્ન ખોટો પડ્યો હશે. ઘણા એટ કમેન્ટ સેક્શનમાં મને જણાવ્યું હતું, એટ જવાબ નથી આવતો. આજે પણ એક પ્રશ્ન ચોક્કસથી આપીને જઈશ, એઝ ઓલવેઝ, જેમ તમને હું પ્રશ્ન આપતો હોઉં છું દરેક સેશનમાં. ધ્યાન રાખજો કે હવે પ્રશ્નને ધ્યાનથી સમજીને પછી તમારે આન્સર લખવાનો છે. ઘણી વખત તમે ઉતાવળમાં જવાબ લખી દો છો, બરાબર, પર એ યોગ્ય નથી. ઉતાવળમાં જવાબ ન લખતા. ચલો હવે આપણે લખીએ છીએ. હું પ્રશ્ન લખી રહ્યો છું. આજે પણ જે પ્રશ્ન આપી રહ્યો છું તે પ્રિપોઝિશનનો છે. ચલો, ધ ટેબલ, આ ટેબલ ઇઝ મેડ બ્લેન્ક વુડ, એટલે લાકડું થશે. મટીરિયલ નાઉન છે, એનું બહુવચન નથી કરતા આપણે.
ઓપ્શન્સ આર, જો તમે એનું બહુવચન કરો છો તો એનો અર્થ બદલાઈ જશે. વુડ્સનો અર્થ જંગલ થઈ જાય છે. વુડ્સ જે છે એનો અર્થ જંગલ થઈ જશે. ધ્યાન રાખજો, વુડ્સનો અર્થ જંગલ પણ થાય છે. ચલો, સો જંગલ અને જંગલ નામનો જે શબ્દ છે તે જંગલ નામનો શબ્દ આપણા એટલે કે હિન્દી શબ્દ પરથી ઉતરીને આવેલો શબ્દ છે. હિન્દીમાંથી લેવાયેલો છે ઇંગ્લિશ ભાષાની અંદર. સો ઓફ, ફ્રોમ, બાય અને ટુ 4 ઓપ્શન્સ તમને આપેલા છે. સો ધીસ ઇઝ ઇટ. આ આજનો સેશન રહ્યો છે આપણો. ટૂંકો અને સરસ મજાનો સેશન રહ્યો છે અને તમે જોડાયા તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તમે આજના સેશનમાં બાકીના જે ટાઈપ્સ ઓફ અડવર્બ્સ છે તેની ચર્ચા આપણે કરી છે. અડવર્બ ઓફ મેનર જે છે તે પરીક્ષામાં અવારનવાર પૂછાતા હોય છે. એની વધુ માહિતી જે છે આવનારા સેશન્સની અંદર આપણે મેળવવાના છીએ. અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે બધી વસ્તુ બેઝિક ઇન્ફોર્મેશન્સ છે. આગળના સેશન્સની અંદર જઈને પર્ટિક્યુલર એક જ, એટલે કે ઘણી વખત એવું પણ થશે આવનારા સેશન્સમાં કે કદાચ 3 ખાલી જગ્યાની અંદર જ આપણી 15 મિનિટનો આખો સેશન રહેશે. કેમ કે એ ખાલી જગ્યામાં આન્સર કેમ આવે છે, શા માટે આવે છે, કયા કયા ચેન્જીસ થઈ શકે છે એની અંદર ને કયા કયા આન્સર એની અંદર પોસિબલ છે, આ બધી બાબતો હું તમારી સમક્ષ લઈને આવીશ. હું સંદીપ રજા લઉં છું આજના સેશનમાં. તમે જોડાયા તે બદલ થેન્ક યુ સો મચ. આ સિરીઝને તમે લાઇક નથી કરી અને લાઇક કરી દેજો. આ વિડીયોને તમે હજી સુધી લાઇક નથી કર્યો અને લાઇક કરી દેજો. આ ચેનલને તમે જો સબસ્ક્રાઇબ નથી કરી, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્ર વર્તુળમાં કોઈ પણ વિદ્યાર્થી અથવા તો કોઈ પણ મિત્ર, તમારો ભાઈ બહેન, કોઈ વડીલ ઇંગ્લિશ જાણવા માંગે છે, શીખવા માંગે છે, ભણવા માંગે છે, ગુજલિશની એક અલગથી પ્લેલિસ્ટ બનાવવામાં આવેલી છે. પ્લેલિસ્ટને તમે એને શેર કરી દેશો. આટલું કરવાથી એટલે કે જ્ઞાન વહેંચવાથી વધે છે. અને યસ, આ મિશન સાથે વેબસંકુલ હંમેશા કામ કરે છે. અને યસ, આ મેસેજ સાથે હું રજા લઉં છું. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.